અને આ જે ગીત છે ને મારું ઝાલાવાડનો મરેશિયો છે વલ્લભભાઈ. અને પ્રફુલ્લ દવે જ્યારે મરેશિયો ગાતો હોય બાપ કે હે મારી સુની મેડીને સુના મોલ મારી માવલડી પાતળડી રે વિના સુના છે જોરડા. તમારી તાલી આવે તો હે મારી સુની મેડીને સુના મોલ મારી માવલડી પાતળડી રે વિના સુના છે જોરડા. હે મારી કુંજલ તાળ જાની કોર મારી રઢિયાળી પાતળડી રે વિના સુના છે જોરડા. સાહેબ બાબુ રાણપુરાએ આ ગીત લખેલું સાહેબ. અને પંકજ ભટ્ટને આ ફિલ્મ માટે ગીત માટે એવોર્ડ મળેલો. તાલી પાડો એકવાર જોરદાર. અને આ જે ગીત છે ને મારું ઝાલાવાડનો મરેશિયો છે વલ્લભભાઈ. અને પ્રફુલ્લ દવે જ્યારે મરેશિયો ગાતો હોય બાપ અને તમારા બધાની દાદ ન મળે તો કલાકારને ગાવા મજા ના આવે સાહેબ. શું વેદના હતી એ મરેશિયામાં સાંભળજો સાહેબ. સહેજી કો આપ. અરે કુંજલ કુંજલ હું કરું અને મારી કુંજલ ને ન ભાળું ક્યાં. અરે કુંજલ કુંજલ હું કરું અને મારી કુંજલ ને ન ભાળું ક્યાં. એ પણ મારે કાળજે કરવત મેલા. અરે રે બાપી મારી આંખું જોને છલકા. હે તારી આંખે કાયા હુડાની ધાર મારી બાબલડી પાતળડી રે વિના સુના છે ઓરડા. હે મારી સુની મેડીને સુના મોલ મારી માવલડી પાતળડી રે વિના સુના છે જોરડા. પાતળડી રે વિના સુના છે જોરડા. પાતળડી રે વિના સુના છે જોરડા. આવા ગીતો ભજનો સાહેબ પહેલા ગવાતા. મેં તમને કીધું એમ તમને મોજ આવે તો બીજી એકા બે ચાર ગીતો હું તમને સંભળાવું. 35 વર્ષ જૂનો અવાજ. કારણ કે આજે તો મારા માટે માતૃવંદના અને પિતૃવંદના બંને છે સાહેબ. હે માં એકાક્ષર મંત્ર છે અને માં શબ્દ મારી દ્રષ્ટિએ સવા અક્ષરનો મહામંત્ર પણ છે સાહેબ. માતાના આશીર્વાદ અને દુઆમાં એટલી તાકાત હોય છે. તેમના સંતાનનું ભાગ્ય બદલી નાખવા માટે પરમાત્માને પણ મજબૂર કરી શકે છે સાહેબ. માએ માં બીજા બધા વગડાના વા. માં અમૃતનું ઝાડવું છે સાહેબ. સ્નેહનું ઝરણું છે સાહેબ. કોઈ પણ ઉપમા જેની પાસે ટૂંકી પડે એનું નામ માં. ઉમાશંકર જોશી બાપાએ કહ્યું છે માતાનું ઋણ તો અનેકવિધ હોય છે સાહેબ. પણ જગતની તમામ માતાઓના ઋણ ચૂકવવાનો ભગવાન સ્વયં હવાલો લે ને તો ભગવાનનું દેવાળું નીકળી જાય સાહેબ. એનું નામ માં. એટલે તો વાલ્મીકી રામાયણમાં કહેવામાં આવ્યું છે ને જનની જન્મભૂમિષ્ઠ સર્ગાદપી ગરીયસી. માં અને માતૃભૂમિ સ્વર્ગથી પણ એમ કહેવાય છે કે ચડિયાતી ગણાય છે. અને મોહમ્મદ પૈગંબર સાહેબે કહ્યું સાહેબ કે તારું જન્નત તારું સ્વર્ગ તારા માતાના ચરણોની નીચે રહેલું છે સાહેબ. એ માની મારે વાત કરવી હોય મિત્રો. બરફ જેમ બધે એક સરખો ઠંડો હોય છે ને તે માં પણ બધે સરખી જોવા મળી છે. કારણ કે હૃદયથી પ્રત્યેકની માં એક જ હોય છે સાહેબ. मेरे चेहरे में छुपा है मेरी माँ का चेहरा, मेरी आंखों से मेरी माँ की महक आती है और इस तरह मेरे गुनाहों को धो देती है. माँ बहुत गुस्से में होती है तो रो देती है साहब.
એ મારી માં, મેં તમને કહ્યું એમ સાહેબ. પણ આવા ગીતો ભજનો ગવાતા, પણ પ્રફુલ્લ દવેનો આજથી 35 વર્ષ પહેલાનો અવાજ કેવો હતો, આપણે કેવા કેવા ગીતો ભજનો સાહેબ ગવાતા, એની બે ચાર લીટી મારે આ ગાવી છે. સામે માતાઓ બહેનો બિરાજમાન છે સાહેબ, એટલા માટે સાંભળજો. હું અવાજ, જૂનો અવાજ તમને સંભળાવું, 35-40 વર્ષ પહેલાનો. કે કોઈ ન જાણે આમાંથી, કોઈ ન જાણે, કોઈ ન જાણે ક્યારે તૂટશે હે આ જીવ જંતરનો તાર. વચમાં આડી રાત પડી છે, સમરી લે ગીરતા. કોઈ ન જાણે ક્યારે કોનું ઉગશે કેવું સવાર. વચમાં આડી રાત પડી છે, સમરી લે ગીરતા. કાચી રે માટીનું કોડિયું વાકાયા, જબકી જબકીને બુઝાવાનું રે. ઓ જાનકીનો નાથ પણ જાણી રે શક્યો નહીં, કાલે સવારે શું થવાનું. કાચી રે માટીનું કોડિયું વાકાયા, તન મન ધનના તલને પીસતી ઘાણી ઘૂમ્યા કરતી, એવી ઘાણી ઘૂમ્યા કરતી. ભવસાગરનો નહીં ભરોસો, ઘડીઓટ ઘડી ભરતી. લેણું દેણું લખ્યું લલાટે, અહીંનું અહીં રહેવાનું રે. જાનકીનો નાથ પણ જાણી રે શક્યો નહીં, કાલે સવારે શું થવાનું. આવા ગીતો ભજનો સાહેબ પહેલા ગવાતા, પણ આજે મને ઉપડી, આજે મને એવી ઉપડી છે સાહેબ. હાસ્ય કલાકાર છું, પણ 1969 આપણું ગુજરાતી રંગીન ચિત્રપટ, પહેલું ગુજરાતી રંગીન ચિત્રપટ વલ્લભકાકા લીલુડી ધરતી, અને લીલુડી ધરતીમાં સ્વર્ગીય મુકેશ એક આ ભજન ગાયેલું છે. આજે તમે બધા બેઠા છો ને, મારી જૂની યાદ તમને યાદ કરાવી છે. માત્ર તમને ગવડાવી, આ તમને ભજનો સંભળાઈ જુનાગઢ ભેગા મારે નથી કરવાના, અને આપણે કોઈ જઈએ એમ છીએ નહીં, પણ મારે દાખલો આપવો છે હાસ્ય કલાકાર તરીકે કે પહેલાં કેવા સરસ મજાના ગીતો ભજનો ગવાતા, અને હવે જમાનો બદલાઈ ગયો છે. પરિવર્તન આવવું જરૂરી છે, એની ના નથી. પણ મેં કીધું ને, કવિ કલાકારો અરીસો છે, એમાં સારું શું છે ને ખરાબ શું છે એ તમારે જોવાનું છે. સારું છે એને ગ્રહણ કરજો, અને જે નરસું છે ને સાહેબ, એને તો બંધ કરી દેજો બારી. હકીકતની તમને વાત કરું. પણ સાંભળજો, લીલુડી ધરતીનું આ ગીત. આપણા ખેડૂત, તમે જુઓ, ખેડૂત આમ સરસ મજાનો ખેતી એમ થઈ હોય, પાક લેરાઈ ગયો હોય, અને વાવણી કરવાનો ટાઈમ થઈ ગયો હોય સાહેબ, અને ખેડૂત રાજી થાય અને સરસ મજાનો પાક થાય, ત્યારે મુકેશે આ ભજન ગાયેલું છે. 1968નું આ ભજન તમારા માટે રજૂ કરું છું. તાલી પાડો એકવાર જોરદાર. કારણ કે ખેડૂત મિત્ર છે સાહેબ. આ તમે જુઓ, એકો આવે, આપણે એકો બળદગાડું લઈ અને એમ પગ આવ્યો હોય ને સાહેબ, અને ખેતરમાં પછી આમ આનંદિત થઈને આમ જે ભજન ગાતો હોય, અને ઘડીક મારે મંચ ઉપર ગાડું ચડાવવું છે. તમને એમ થાય કે મંચ ઉપર ગાડું કેવી રીતે આવે, પણ જો તમે મને આશીર્વાદ આપો તો બે ઘડી તમને એવું લાગે કે મંચ ઉપર જાણે ગાડું ફરતું હશે, એવું આપને લાગે. પણ તમારા આશીર્વાદ હશે તો હું આ કરી શકીશ સાહેબ. પણ સાંભળજો સાહેબ, કયું ભજન સાંભળજો. બરાબર કે હરી હળવે હળવે હંકારે, મારું ગાડું ભરેલ ભારે, મારું ગાડું ભરેલ ભારે. હરી હળવે સાહેબ, તાલીનો તાલાબ કેરો ये बात, હવે બરાબર. તાલી પાડો એક વાર જોરદાર. ये बात થોડી ફાસ્ટ.
હજુ થોડું ફાસ. ये बात साहब तारी નો તાલ થઈ જાય. કાયાની કોઠીમાં કૂડા કરતું કે ઘાસ ભરેલા છે. હા કાયાની કોઠીમાં કૂડા કરતું કે ઘાસ ભરેલા છે. કોઈની યાતરડી બાળે એવા અવગુણ યુરયુ ભરેલા છે. કઈ કંકર કઈ કુસુમ કાંટાને પેટનું પાપ પુકારે. હરી હળવે હળવે હંકારે મારું ગાડું ભરેલ ભારે. મારું ગાડું ભરેલ. વાહ હરિ કૃષ્ણ ખૂબ વાહ ભાઈ ભાઈ જય હો. જીવતા રહો બાપ જેઠ મહિના સુધી. તાળી પાડો એકવાર. દેવની ડેલી દૂર નથી કાંઈ કરણી કરેલ કહી દે. દંડ કાજે દઈ દે છે સતના જેવી મૂડી નથી જે આવે હારે હારે. હરી હળવે હળવે હંકારે મારું ગાડું ભરેલ ભારે. મારું ગાડું ભરેલ ભારે. ભાઈ રે ભાઈ રે ભાઈ રે ભાઈ રે. સાહેબ તારી પર જો ભજન ગમ્યું હોય તો કેવા ભજનો અવિનાશ વ્યાસનું ભજન સંભળાવું. ક્યા બાત. સાહેબ હવે આ ભજન ગમે હું તમને નહીં તાલી પાડવાનું કહું. તમને ગમે તો પાડજો. અવિનાશ વ્યાસનું ભજન છે તમારા માટે. રાખનાર મકડા મારા રામે રમતા રાખ્યા રે. મૃત્યુ લોકની માટીમાં હે માનવ કહીને પાક્યા. તો રાખનાર મકડા જય. બોલે બોલે રોજ રમકડું નિત્ય નિત્ય રમતું માંડે. બોલે બોલે રોજ રમકડું નિત્ય નિત્ય રમતું નિત્ય નિત્ય ફરતું માંડે. આ મારું આ તારું કહીને આ મારું આ તારું કહીને એકબીજાને ભાંડે રે. રાખનાર મકડા. વાહ મારો ધોળકિયા પરિવાર બાપ જીવતા રહો બાપ. આવા કાર્યક્રમો તમારા હસ્તક થાય ને બહુ મોટી વાત છે. આપ ડાયરાને જીવાડો છો અને કલાકારને જીવાડો છો સાહેબ. તાલી પાડો એમના માટે એક વાર જોરદાર. જય હો.
અંત અનંતનો તંતન તૂટ્યો ને રમત અધૂરી રહી. અંત અનંતનો તંતન તૂટ્યો રમત અધૂરી રહી. તો તનડાને મનડાની વાતો, તનડાને મનડાની વાતો આવી તેવી ગઈ. રાખનાર રમકડા મારા રામે રમતા રાખ્યા રે મૃત્યુ લોકની માટીમાં માનવ કહીને ભાગ્યા. ઓ રાખનાર રમકડા, ઓ રાખનાર રમકડા, ઓ રાખનાર તાલી પાડી દો એક વાર જોરદાર.